વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી દેશના તમામ લોકો કરી રહ્યા છે. પોતાના જન્મદિવસ પર ખોટા ખર્ચા ના કરવા માટે મોદીએ કાર્યકરોને જણાવ્યું હતું અને આ ખર્ચને જમ્મુ કાશ્મીરના રાહત ફંડમાં આપવાનું જણાવ્યું છે. પરંતુ મોદીના જન્મદિવસને કાર્યકરોએ અલગ રીતે ઉજવ્યો હતો. અમદાવાદની ચાની કીટલી પર મોદીના જન્મદિવસની અનોખી જુવાની કરવામાં આવી રહી છે. અહીં લોકો ચાની ચુસ્કી લઈ રહ્યા છે. ગ્રાહકો જે ચા પી રહ્યા છે તે ચામાંથી મળતી તમામ આવક જમ્મુ કાશ્મીરના રાહત ફંડમાં મોકલવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે 64મો જન્મદિવસ છે. આ જન્મદિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહેલું કે મારા જન્મદિવસ પાછળ ખર્ચો કરવાને બદલે જમ્મુ કાશ્મીરના લોકો માટે થોડો ફાળો આપજો. પરંતુ આજે જો વાત કરીએ ચાની કીટલીથી પ્રસિદ્ધ થયેલા નરેન્દ્ર મોદીને ચાની કીટલી વાર એક અલગ રીતે ગિફ્ટ આપી રહ્યા છે. હું હાલ અત્યારે રખિયાલના એક વિસ્તારમાં ઊભો છું. મારી સાથે ચાની કીટલી પર એક ઘણા બધા લોકો છે. તેમની સાથે વાત કરીએ કેવા પ્રકારની ગિફ્ટ રહેશે અને કેટલું કેવી રીતે જમ્મુ કાશ્મીરના લોકોને તેઓ ફાળો આપશે. જી, તમે જે આજે આખો પ્રયત્ન એક મોદીજીના બર્થડે ઉપર કર્યો છે, શું આખો કાર્યક્રમ છે? અમારો કાર્યક્રમ એ જ છે કે અમે પ્રકાશભાઈના દ્વારા અમે આ બધી ચાની કીટલીઓવાળા એક નિયમ કર્યો છે કે બધે આજનો જે બી વકરો અમારો આવે એ બધો કાશ્મીરમાં જે ડબ્બો આવે છે એમાં નાખી અને કાશ્મીરમાં જે આજે સેવાનું છે એમાં મોકલવાના છીએ. અને જે આ નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, આજનો ટોટલી વકરો અમારે તમામ કીટલીઓવાળા અને પ્રકાશભાઈ સાથે મળી અને બધા આ ફંડ સર્વે અમે કાશ્મીર મોકલવાના છીએ. જે ચાની કીટલી વાળા લોકો કાશ્મીરમાં ફંડ મોકલવાના છે. વાત કરીએ નરેન્દ્ર મોદીના ભાજપના એક મહા કાર્યકરો સાથે કે જેમાં નરેન્દ્ર મોદીએ તો કહેલું કે પણ આપણે ફાળો નથી લેવો. જે આપણી સાથે વાત કરીશ, જેવી રીતે વડાપ્રધાને કહેલું કે મારા જન્મદિવસ પાછળ ખર્ચો ના કરતા, આ કાર્યક્રમ કરીને આપ શું મેસેજ આપવા માંગો છો? ભારતના સંવેદનશીલ પ્રધાન સેવક નરેન્દ્રભાઈ મોદીએ પોતાનો જન્મદિવસની ભવ્ય ઉજવણીઓ મોકૂફ રાખવાનો જે રિક્વેસ્ટ કરી હતી એ જન્મદિવસની ભવ્ય ઉજવણી અમે મોકૂફ રાખી છે. અને આજનો દિવસે એમનો જન્મદિવસ ઉજવતા નમો ટી સ્ટોલ ધારકો, જે નમો ટી સ્ટોલ્સ ઓપન કરી અને લોકસભાની ચૂંટણી દરમિયાન જે લોકો નરેન્દ્રભાઈના સમર્થનમાં આગળ આવ્યા હતા, એ નમો ટી સ્ટોલ્સ ઉપર આજના રોજ એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દિવસ દરમિયાન ચા વેચીને પૈસા ઉઘરાવવાનું, પૈસા ભેગા કરવાનું કામ કરવામાં આવશે. એ જે પૈસા આજના દિવસમાં ભેગા થશે એ બધા જ કેટલી વાળા ભેગા મળી અને જમ્મુ કાશ્મીરના રિલીફ ફંડમાં મોકલશે. આ પ્રકારનો આજે જન્મદિવસનો કાર્યક્રમ છે. જેવી રીતે વાત કરીએ કે મેક્સિમમ લોકો ચા પીતા હોય, ચાની ચુસ્કીઓ પણ લેતા હોય છે, ઘણા બધા ગ્રાહકો પણ મારી સાથે છે. જે એવા જે ગ્રાહક સાથે વાત કરીએ, જી એ જણાવો કે તમે રોજની કેટલી ચા પીઓ છો? આમ તો આપણા ગુજરાતીઓ અને ભારતીયોની સવાર ચાથી જ થતી હોય છે. અને જ્યારે આજે દેશના પ્રધાનમંત્રીનો જો 65મો જે જન્મદિવસ ઉજવવાની વાત હતી, સ્વાભાવિક છે કરોડો ભારતીયો ભવ્ય ઉજવણી એના કરવાના હતા. પરંતુ જમ્મુ કાશ્મીરમાં જે આપત્તિ આવી અને અનેક કાશ્મીરી આપણા ભાઈઓ જે આપણે ક્ષતિગ્રસ્ત થયા પૂરમાં, એમને નુકસાન પહોંચ્યું, તેમને કઈક અંશે મદદરૂપ થવાય તેવી ભાવના સાથે પ્રધાનમંત્રીએ 2 દિવસ પહેલા જાહેરાત કરી હતી કે મારો જન્મદિવસ સાયદાથી ઉજવી અને જે કંઈ રકમ ભેગી થાય તે રકમ પૂર પીડિતો માટે આપવામાં આવશે, તો મને એનો અધકેરો આનંદ થશે. અને તેમના માતાશ્રીએ આપેલા 5001 રૂપિયા પણ તેમણે જે કાશ્મીર માટે પૂર પીડિતો માટે મોકલી આપ્યા તેને લઈને અમદાવાદના તમામ ચાના જે ટી સ્ટોલવાળા છે એમણે આજે નક્કી કર્યું કે દિવસ દરમિયાન ચાની જે કોઈ આવક આવે તે તમામ આવક સાંજે તમામ ભેગી કરી અને પ્રધાનમંત્રીના રાહત રિલીફ ફંડમાં મોકલી અને કાશ્મીર પીડિતો માટે સેવાનો એક ઉત્તમ નમૂનો જે આજે એમણે રજૂ કર્યો છે તે ખરેખર કાબીલે દાદ છે. અમદાવાદીઓ પણ આ રીતે આગળ આવશે અને જમ્મુ કાશ્મીરમાં આવેલી આપત્તિમાં કંઈક અંશે મદદરૂપ થવા દરેક નાગરિક પોતાનો ફરજ બજાવી અને ધર્મ નિભાવશે તેવી ચોક્કસપણે આ લોકોના પ્રયાસથી આશા રાખી શકાય. જી, સેવા એ ગુજરાતનો ધર્મ છે અને આ ધર્મને નિભાવવા માટે ગુજરાતના મુખ્યમંત્રીમાંથી વડાપ્રધાન બનેલા અને ચાની કીટલીથી ફેમસ થયેલા નરેન્દ્ર મોદી અત્યારે સેવા કરી રહ્યા છે, ત્યારે આ ચાની કીટલીવાળા પણ તેમની સેવામાં એક પોતાનો મહત્વનો ભાગ ભજવી રહ્યા છે. કેમેરામેન રોનક ગોસ્વામી સાથે મીર દુધરેજીયા, ન્યૂઝ ઓનલાઈન અમદાવાદ.